બહાર આવી ને એટલે આવી રીતે જુગાર કરી લીધો. ગલતેશ્વર મહાદેવ નું મંદિર છે, મહાદેવ જો સેલ્ફી પોતાની રીલ ને બધું બનાવે મોટી. રોટલા સુરત માં પણ દાળ કેમ છે? દાળ કેમ છે? ખરીદી કરીને સાવ થાકી ગયા અને હવે જાય છે આપડે ફરવા. ફરવા જતા પેલા છે ને તડકો બહુ લાગી ગયો હતો, તો પેલા તો આપડે છે ને રસ પીવા ઉભા હતા અને હવે ફરવા જાય છે. તો આપડે ફરવા જવાનું છે, ખબર છે? ફરવા ખરીદી કરી ગયા, થાકી જાય એટલે અત્યારે હા ટાડો પર થઈ જાય તો ફરવા વી આવી ગઈ. ગલતેશ્વર મંદિર, તો 12 જ્યોતિર્લિંગ ધામ ગલતેશ્વર મહાદેવ મંદિર જઈશું ને મહેમાન, દર્શન કરવા. દર્શન કરવા જઈ અને તમને બધાને કરાવી. હા જઈએ આપણે મહાદેવ દર્શન કરવા માટે. ને અહીંથી જો નહીં તો એમ કે શિવલિંગ દેખાય છે, જો જોરદાર કબડી મોટી મળતી ગાડીઓ જો. અત્યારે બધું માણસ અત્યારે આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી, કોનું થાય ને પછી અહીંયા પબ્લિક બહુ. હા પબ્લિક વધારે, તો બહાર આવી ને એટલે આવી રીતે જુગાર કરી લીધો. પાવર બેગ માં પોઈન્ટ ભરો, પાવર બેગ માં જો તે મોબાઈલ ની થોર મેલો. કેમ કે આ વ્લોગ જ એકાર એટલા બનાવવાના થઈ જાય ભાઈ, બહાર આવી એટલે એક કરી એક દિવસ માં બબે બ્લોગ શૂટ થતા હોય આપણે. હા સાચું, આ રીતનું મસ્ત મજાનું લોકેશન છે. તો જો આ મેન ગેટ પર કેવા મિતાલી બેન આગળ થઈ જાવ તો આપણે અંદર તો આવી ગયા છીએ. અને અંદર આવતા પહેલા જો અહીંયા ગેટ આવે છે, ઓમ નમઃ શિવાય, તો આવી રીતનો ગેટ છે. આ સાઈડ ચિહ્નનું છે પૂતળું, તો જો બધા દર્શન કરવા જાય છે. ટ્રાફિક થોડુંક વધારે લાગે છે. મંદિરની નજીક પહોંચી ગયા છીએ, ત્યાં બધા જો દર્શન કરે છે. મહેમાન કે ચપ્પલ કાઢ્યો છે કે આપણે કેમ છે મહેમાન, તડકો લાગી ગયો? ફૂલ એલા વાત કરો, મેં એટલી ગરમી થઈ ઉની લૂ આવે દુનિયાની. આપણે તો દરરોજ નહીં નથી, તમે વ્લોગ જોતા એટલે તમને અંદાજ આવી જ જાય કે. ગલતેશ્વર મહાદેવનું મંદિર છે, જો આવી રીતનું છે મંદિર. પેલા આપણે અહીંયા મહાદેવ જો સેલ્ફી ફોટા અને રીલ ને બધું બનાવે છે. આવી રીતના જો બધી મોટી મૂર્તિ કા હર હર મહાદેવ. પેલા તો મહાદેવ દર્શન કરી લઈ પછી આપણે વ્લોગ બનાવી. હા નાઈટમાં જો આ ફુવારા ને એવું થતું હોય વસ્તુ હોય. હા રીતે મહાદેવ નું મંદિર છે અને અહીંયા દર્શન કરવા જાય. મહાદેવ નો ઉપર મોટો જે ફોટો છે એની અંદર આ બધું બનાવેલું છે અને અહીંયા છે ને 12 જ્યોતિર્લિંગ ના દર્શન થાય છે, તો તમને અંદર બતાવીએ કા. અહીંયા જો લખેલું છે પ્રવેશ દ્વાર, તો આવી રીતનો છે, આવી રીતનો પ્રવેશ દ્વાર છે. તો અહીંયા 12 સાઈડ નીકળી જાય તો ત્યાં અંદર છે ને આમ ફરી નીકળો ને ત્યાં 12 જ્યોતિર્લિંગ ના દર્શન થાય છે અને જન્નત જેવું લાગે. અને અહીંયા આવો ને તો સરોડ એકવાર તો આવજો ને આવજો. હા એકવાર મુલાકાત અવશ્ય લેજો, સુરત ની બાજુમાં જ છે આપણે. બહુ મજા આવે હશે ને, અમે એમ કહેતા હતા કે અહીંયા નથી કઈ મજા આવે એવું નથી, જવું તો આ પ્રેરણી લેવાની. પ્રેરણી લેવું કે હાલો એકવાર મહાદેવ ને આપણે ભક્ત છીએ એટલે હું એકવાર તો જેવું જ છે. ને નહીં વસૂલ થઈ ગયો અહીંયા એવા, બહુ મજા આવે. તો જો અહીંયા આપણે ગલતેશ્વર મહાદેવ નું મંદિર છે, તો આપણે મેન મંદિર આ છે ને અહીંયા 12 જ્યોતિર્લિંગ ના છે. તો અહીંયા મહાદેવ નો ફોટો જો બહુ મસ્ત મોટો છે, તો આપણે અહીંયા થંભલાઈને પાડશું અને રીલ એકાદી બનાવીએ. તો પેલા આપણે છે ને માથે દર્શન કરીએ આપણે ગલતેશ્વર મહાદેવ. તો અમારા કેવલભાઈ જો એમ બેલ કપડો મોટો હે કા, તો કેવલ ને મિતાલી જો વગાડે છે. મિતાલી તું વગાડે તારથી ન વાગે, તો અમારા મહેમાન શું બેલ મારવા ગયા છે. મહેમાને બે ટ્રાય મારીને 4 વાગ્યો, થોડો અઘરો છે બેલ. કેમ ઝાલર વાગે જો, હજી અવાજ આવે જો. તો હાલો ભાઈ ઉપર આપણે મહાદેવ દર્શન કરી. તો ભાઈ આ તમને એક ઝાડ બતાવીએ, તો જો આવી રીતનું છે. તો આ શેનું છે ને,
ખાસ કરીને કમેન્ટ કરજો, તમને થોડુંક ઝૂમ કરીને બતાવીએ. અમે બધા તો હોપેર છીએ એમ કી, પછી બાકી ખબર નથી. હા તો તમે ખાસ કરીને કમેન્ટ કરજો, અમે તો હોપારી બની. અહીંયા નીચે છે ને સ્વિમિંગ પુલ છે, તો પેલા તો ત્યાં છે ને ટિકિટ લેવી પડે, અને નીચેના પાણીનું ઝરણું જાતું એમ એવી રીતનું છે ને નાવાનું છે ને. તો કેવલભાઈ રહેવા ગયો ભાઈ, તમારે ત્યાં વાગ્યા હોય ટ્રાય મારી લઈને. તો હાલો મહેમાન, મહાદેવ દર્શન કરીએ પેલા. હા મેન મંદિર ત્યાં મહાદેવ દર્શન કરી લીધા છે. ચાલી વાર તમને પાસે દર્શન કરી દઉં મહાદેવને. ને હજી જો પબ્લિક ધીમે ને બધું આવે જ છે. વગીસો જોરદાર છે, ફૂલડા કેવા છે, મસ્ત મસ્ત જો ફૂલ અહીંયા જોરદાર બગીચો જો ગજબનો છે. ત્યાં બધું બેહવાનું જોરદાર છે, સો એક નંબર આવે છે. જો તમે બેહવાની કેવી મજા આવે, નહીં તો જો આરામ કરો એ ને બેહવાની બહુ મજા આવે. હે કેવલ ભાઈ કે ફોટો પડો છે, નદી છે જોરદાર છે, પાણી કેટલું છે મસ્ત. નીતાલીન કેવલ અમાર ઝાડ નીચે થઈ જાય તો આ ઝાડ ઉછે ને, આપણે સોરસ કટિંગ કરેલું છે મસ્ત મજા. પછી એક હું તમને બતાવું ગોળ, હમણાં તો આ બે ઝાડ છે ને એ ગોળ કટિંગ કરેલા છે મસ્ત. ને ઓલું છે ને એ અલગ ડિઝાઇન, એ હોટલ દુકાન બધું એવું છે, પણ અમારે થઈ જાય મોડું બહુ, ને અમારે જવાનું છે રમી હવે, તો ફટાફટ નીકળી થઈ જાય બહુ મોડું. સારું વાલો વિડીયો બનાવી દર્શન કરીને તો આપણે આવતા રહીએ, કેમ કે આપણે જવાનું છે હવે, મારા ભાઈનું ફાર્મ છે આપણે ત્યાં જવાનું છે. તો બાજુમાં જુઓ અહીંયા આગળ રોડ છે, અને સાઈડમાં જુઓ નિયર નિયર તો કુદરતી સૌંદર્ય ગજબનું જુઓ. અને અહીંયા જુઓ માથે જઈ ફૂઈ નહી છે, તમને બતાવી પ્રાર્થના ભણવા જાય ને, એ કે અમારા ફૂઈ નો હોય કે અમારા ગઢા મને એનો બગલો હોય કે મસ્તી નો છે, મારે શું હાલો ઉપાય દઉં હાલો ને ઉપાય. મિતાલી બપોર ની ઉતાવળી થતી હા, તમારે બનાવવાનું છે મહેમાન? હે મહેમાન તમારે કઈ બનાવવાની ઈચ્છા છે? તો કેમ તમે બધી પેલા પેલા જોવા નીકળી જા, એવું છે? તો જો સનસેટ સૂર્ય આથમાં ક્યારે થઈ ગયું છો, જેવો તેવો દેખાય. ગાડી પડી છે નીચે, લોકેશન કેમ? હે બહુ મસ્ત કેમ, પણ આવું કે આપણે મળે ના છો જન્નત માં આવી જાય ને એવું લાગે. પાછળ જોજો ને કે અહીંયા છે ને હેઠે, સમજો કેટલું ઊંડું છે અહીંયા, જન્નત થઈ જાય ભાઈ હેઠે દાંડા કરી. પાછળ અહીંયા જો રેલ નો પાટો છે ને બધા ઝાડવા ને ગજબ નું બધું, ક્યાં નાળિયારી જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ, આવી ગયા છે આપણે જમવા. જમવા આપણે દેશી કાઠિયાવાડી રોટલા, સુરતમાં પણ અને દાળ બનાવી, દાળ મારું જો આની પે બને કે કોઈ બને, કોઈ એને બને એને બને કે દાળ બને, કોઈ રોટલા બનાવવા દાળ બગા છે ઘણી. મારા ગામ કે તો બતાવો ને મેમન કેમ થા, દાળ કેમ છે? મસ્ત, કેમ કે ભૂખ લાગેલી છે ખૂબ. એવું છે, કોપડી લેજો ફવાને. જો આ ફવા કે પીળી દાળ બનાવી, તમે કે બનાવો? પીળી બનાવી ફવાને સ્પેશિયલ કો. આજ આપણે આ લાલ મરચાંની દાળ ખવડાવી દીધી, કેવી લાગે ને પછી આપણે પૂછશે ખાઈને, પછી કેમ લાગે? મેં ચાલો જો ફૂએ બેસી ગયા છે, સાસ દૂધ ને બધું ચાલો. હવે જમીન જોવા ઊભા થઈ ગયા છીએ, અને ફવાની તૈયારી કરીએ છીએ. હવે જો મિતાલી ભાઈ નામ પૂછ્યા છે, કેવલ ભાઈ જો નહીં નહીં કાઢે આજે જાગે છે ખા. ઠંડો પવન મસ્ત અત્યારે, આખું ફાર્મ હાઉસ દેખાડ્યું ને ઓલા વિડીયો દેખાડશું મસ્ત મજાનું છે.
પૂરો કરીએ છીએ. વિડીયો ને લાઈક કમેન્ટ શેર કરી નાખજો. મળીશું બીજા નવા વ્લોગમાં. ચાહું બાય બાય.